હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે હું લઈને આવી છું રીંગણા બટેકા અને એ પણ બાફેલા બટેકા મસાલાવાળા અને ભરેલું શાક. તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સરસ એકદમ મસ્ત થયું છે અને એ તમે પણ બાફીને કરી શકો છો. આપણો મસાલો રીંગણા પણ એમનામ જ રહે છે. જો તમે કુકરમાં બનાવો તો એ તમારો મસાલો બહાર નીકળી જાય છે. તમે આવી રીતે સ્ટીમ કરવાથી રીંગણા તમારા એવા ને એવા રહે છે. તો મેં આવી રીતે આ 6 રીંગણા લીધા છે. તમે તમારે વધારે ઓછું તમે શાક પ્રમાણે કરી શકો છો. આવી રીતે આપણે ઉપરના ટોપ કાપી અને એને એકદમ ચેક્સ પાડવાના છે. તો આવી રીતે આપણે કાપા મૂકી અને ચેક કરી લેવાના છે. જો હવે ખરાબી હોય તો એ તમે કાઢી શકો છો. આવી રીતે આપણે કાપી લેવાના છે. તમે આ રીતે આ સાઈડ કાપીને પણ તમે ચેકો મૂકી અને રીંગણા ભરી શકો છો અને ચેક કરી લેવાના. ધોઈ ચેકો મૂકી અને પાણીમાં રાખવાના છે, કેમ કે આપણા રીંગણા કાળા ન પડી જાય. હવે આપણે મસાલો કરી લેવાનો છે. તો આ મસાલો મેં ઘરે જ બનાવેલો છે, વિડીયો શેર કરેલો છે અને એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો આવી રીતે મેં 2 ચમચા મસાલો લીધો છે ભરેલો, એ આપણે રીંગણામાં ભરી લેવાનો છે. આવી રીતે ભરી લેવાનો છે બધા જ રીંગણા. જો તમારે વધારે ભરવો હોય તો વધારે પણ ભરી શકો છો, ઓછો ભરવો હોય તો ઓછો પણ ભરી શકો છો. આવી રીતે બધા જ રીંગણા આપણે ભરી લેવાના છે. હવે આપણે એને સ્ટીમ કરવા મૂકવાના છે. રીંગણા આપણા ભરાઈ ગયા છે. હવે એક તપેલીમાં આપણે પાણી 2 ગ્લાસ એડ કરવાનું છે. જો તમારી પાસે સ્ટીમર હોય તો તમે સ્ટીમરમાં પણ બાફી શકો છો. ઉપર આપણે આવી ચાયણી મૂકવાની છે. કાણાવાળો ડીશ હોય તો એમાં પણ તમે મૂકી શકો છો. હવે આ રીંગણા છે એ આપણે આમાં ગોઠવી દેવાના છે. પાણી આપણું ગરમ પણ થઈ ગયું છે. બધા જ રીંગણા આપણે ગોઠવી દઈશું. તમે બટેકા મૂકો હોય તો નાની નાની કટકા કરીને મૂકી શકો છો, પણ જો મોટા મૂકશો તો કાચા રહે છે. આવી રીતે હવે ઢાંકીને આપણે 10-15 મિનિટ આપણે એને ચડવા દઈશું. તો 5-10 મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈએ કે આપણા રીંગણા બફાઈ ગયા છે. ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણે નાઈફથી ચેક કરી લઈએ. આવી રીતે આપણે ચેક કરી લેવાનું છે. તો એકદમ આપણી નાઈફમાં અંદર છે એટલે જોઈ લેવાનું. તો આપણે બધા જ રીંગણા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. ગેસ આપણે બંધ કરી દઈશું. આ બટેકા છે, મેં 3 બટેકા લીધા છે, એને મેં બાફી લીધા છે અને છાલ ઉતારીને મોટા મોટા બટકા કરી લેવાના છે. તો તમે સાથે રીંગણા સાથે આખા બટેકા બાફશો મસાલો ભરીને તો બટેકા કાચા રહે છે અને રીંગણા બફાઈ જાય છે. પણ હું આવી રીતે શાક બનાવું છું કે બટેકા હું 3 રીતે આવી રીતે અને બાફી નાખું છું. બાફી અને રીંગણા જેવડે મોટા મોટા પીસીસ રાખવાના છે. હવે આપણે વઘારવાનું છે. તો એક પેનમાં આપણે 3 ચમચી ઓઇલ એડ કરવાનું છે, કેમ કે આપણું સૂકું શાક છે એટલે આપણે 3 ચમચી ઓઇલ એડ કરવાનું છે અને 1 ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. થોડી હિંગ એડ કરવાની છે. આપણે આદુ મરચાંની પેસ્ટ એકદમ સારી રીતે સોતળાઈ જાય પછી આપણે ટમેટાની પ્યુરી એડ કરશું. ટમેટાની પ્યુરી છે, મેં 1 ટમેટું મોટું લીધું હતું, એને મેં મિક્સરમાં પીસી લીધું છે, કાચું જ લીધું હતું. આ બધું મિક્સ કરી લઈશું, કેમ કે કાચું ટમેટું છે એકદમ એકદમ આપણે શેકાવા દઈશું એટલે કાચું ન રહે. આપણે અડધી ચમચી હળદર એડ કરવાની છે અને 1 ચમચી મરચું એડ કરવાનું છે.
1 ચમચી ધાણા જીરું એડ કરવાનું છે અને 1 ચમચી મીઠું એડ કરવાનું છે. બધું મિક્સ કરી લેશું. આમ તો ભરેલા મસાલામાં બધું મિક્સ કરેલા છે મસાલા, પણ આપણે ગ્રેવીમાં મસાલો કરવાનો છે. આપણે એકદમ સરસ ઉપર તેલ પણ આવી ગયું છે અને આપણે એકદમ મસાલા પણ સારી રીતે સોતળાઈ ગયા છે. હવે આ રીંગણા બાફેલા છે એ આપણામાં એડ કરી દઈએ. તો આવી રીતે બધા રીંગણા આપણે એડ કરી દેવાના છે. ગ્રેવી છે એ ઉપર આપણે કોટિંગ થઈ જાય, મસાલો એકદમ સારી રીતે ચડી જાય. હવે બટેકા છે એ પણ આપણામાં એડ કરી દઈએ. મસાલા અને બટેકા બધું મિક્સ થઈ જાય. એક જે આપણે મસાલો ભરેલો છે એ 2 ચમચી આપણે મસાલો એડ કરવાનો છે, જેથી આપણે એકદમ મસાલો ઉપર ચડી જાય બટેકામાં, રીંગણામાં બધેમાં. તો 2 ચમચી મસાલો એડ કરવાનો છે. આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. મસાલો એકદમ સોતળાઈ ગયો છે, શાક પણ એકદમ સરસ થઈ ગયું છે. આપણે એને લીડથી ઢાંકી અને 5 મિનિટ આપણે ચડવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. આપણું શાક પણ એકદમ મસાલો ચડી ગયો છે, એકદમ સરસ રીતે સુગંધ પણ બહુ મસ્ત આવે છે. આપણું શાક પણ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે સર્વિંગ કરી લઈએ. આપણું શાક એકદમ સરસ રીતે ચડી ગયું છે અને મસાલેદાર થઈ ગયું છે. તો એક પ્લેટમાં આપણે સર્વિંગ કરી લઈએ. આવી રીતે બાઉલમાં શાક એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ ગરમા ગરમ શાક છે અને મસાલેદાર છે. તમારા જોઈને તમારા મોઢામાં પાણી આવતું છે ને ફ્રેન્ડ્સ. તો આવી રીતે તમે પણ શાક ઘરે બનાવો અને એકદમ બહુ મસ્ત ટેસ્ટ થાય છે. અને આપણે કોથમીરથી ગાર્નિશ કરશું. તો રેડી છે આપણું ભરેલા રીંગણા બટેકાનું શાક, એ પણ સ્ટીમ કરેલું. તો તમે પણ ઘરે બનાવો અને જરૂર મને કમેન્ટ કરજો કે તમને ગમ્યું કે નહીં શાક. કમેન્ટમાં જરૂર તમે લખજો કે તમારું શાક કેવું થયું છે. તો આઈ હોપ તમને આ રીંગણા બટેકાનું બાફેલું શાક તમને ગમ્યું હશે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ ફ્રી છે. બેલ આઇકન દબાવવાનું ના ભૂલો. થેન્ક યુ.